નમસ્તે બાળકો, હું સુજે સની જેમ શિશુમનકુલમાંથી અમારો ગુજરાતી પિરિયડ લઈશ. હવે આપણે કયા પિરિયડમાં વિશે પ્રશ્નો પાન નંબર 7 આપેલો હતો, હવે પાન નંબર 9. ચલો એમાં જોઈશું સ્વાધ્યાય પોથીમાં. ચલો, સાચો વિકલ્પ પસંદ કરી ખરાઈ નિશાની કરો. બરાબર છે? તો અમે આ ઉંદરોથી હારી ગયા. એમાં શું છે, ઉંદરો ખૂબ જ હેરાન કરતા હતા કે ઉંદરો ખૂબ વધારે હતા? તો ઉંદરો હેરાન કરતા હતા. બરાબર છે? તમારે આ સ્વાધ્યાય પોથીમાંથી નોટમાં લખવાનું છે. નોટમાં લખવાનું છે. વાંસળીવાળો નદી ઓળંગી ગયો. વાંસળીવાળો નદીમાં ડૂબી ગયો કે વાંસળીવાળો નદીની સામે કાંઠે પહોંચી ગયો? શું આવશે? વાંસળીવાળો નદીની સામેની કાંઠે પહોંચી ગયો તો શું આવશે? ખરું આવશે. ચલો પછી, ચારે કોર હો હો, બધી બાજુ સૌ હસતા હતા. બધી બાજુથી જાત જાતના અવાજો આવતા હતા. શું આવશે ખરું? તો બધી બાજુથી હસતા હતા. ચલો, ઉંદર સગડા ટાળો તમે તો શું આવશે? ગામમાંથી બધા ઉંદરો લઈ જાઓ. એક એક ગામમાં બધા ઉંદરો મૂકી જાઓ. શું આવશે? ગામમાંથી બધા ઉંદરો લઈ જાઓ. પછી, છાનો માનો ચાલ્યો જાઓ. કોણ કહે છે? ગામના લોકો. બોલ્યા વગર જતો રહે કે બોલ્યા વગર આવતો રહે? શું આવશે? બોલ્યા વગર જતો રહે. એમાં શું આવશે? ખરું આવશે. ચલો, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. વાંસળીવાળાએ પહેલી વખત ખાલી જગ્યા વગાડી ત્યારે ગામના બધા ખાલી જગ્યાએ તેની પાછળ ચાલ્યા. ઉંદરો કે છોકરાઓ પહેલી વખત વાંસળી વગાડી હતી તો કોણ આવ્યું હતું? ઉંદરો. ત્યારે ગામના બધા ખાલી જગ્યાએ તેની પાછળ ચાલ્યા ગયા. વાંસળીવાળાએ પહેલી વખત અહીંયા વાંસળી આવશે. શું આવશે? વાંસળી. અહીંયા ઉંદરો. ઉંદરોને નદીમાં લઈ જનાર વાંસળીવાળાને ગામ લોકોએ 1000 રૂપિયા આપ્યા. નહીં, અહીંયા ખાલી જગ્યામાં શું આવશે? નદી આવશે. અને લઈ જનાર વાંસળીવાળાને ગામ લોકોએ ખાલી જગ્યાએ રૂપિયા આપ્યા નહીં. કેટલા રૂપિયા આપ્યા નહીં? તો 1000 રૂપિયા. તો ખાલી જગ્યામાં શું આવશે? 1000. વાંસળીવાળો ખાલી જગ્યા વચ્ચે ઊભો રહીને વાંસળી ખાલી જગ્યા લાગ્યો. ક્યાં વાંસળીવાળો ક્યાં ઊભો રહીને એને વાંસળી વગાડવા લાગ્યો? તો ગામમાં. ગામ વચ્ચે ઊભો રહી અને વાંસળી વગાડવા લાગ્યો. વાંસળીવાળાએ બીજી વખત ખાલી જગ્યા વગાડી ત્યારે ગામના બધા ખાલી જગ્યાએ તેની પાછળ ચાલ્યા. બીજી વખત વાંસળી વગાડી. વાંસળીવાળાએ બીજી વખત ખાલી જગ્યા વગાડી. શું વગાડ્યું? વાંસળી. ત્યારે બધા ગામના બધા ખાલી જગ્યાએ તેની પાછળ ચાલ્યા. કોણ ગયું ગામના બધા? છોકરા. શું આવશે? છોકરા. ચલો હવે પાછળ પાયા નંબર 10. ચલો શું છે અહીંયા? આ વાર્તામાં ચિત્રો નીચે ખરાઈ નિશાની, અન્ય વાર્તામાં ચિત્રો નીચે ખોટાઈ નિશાની કરો. આ શેનું ચિત્ર છે? વાંસળીવાળાનું. બરાબર? એમાં શું આવશે? ખરું આવશે. પછી આ કુંજો અને કાગડો, તરસ્યો કાગડો. કાગડાને તરસ લાગી હોય છે, કાગડો પથ્થર કુંજામાં નાખે એ વાર્તા છે ને, એમાં શું આવશે? ખોટું આવશે. શું આવશે? ખોટું આવશે. અને આ શેનું ચિત્ર છે? વાંસળીવાળાનું. પછી આ લપલપિયો કાચબો, એમાં શું આવશે? ખોટાની નિશાની.
ચલો નીચે નીચે આપેલા પ્રશ્નોનો ઉત્તર લખો। ગામમાં ઉંદરો ક્યાં ક્યાં જોવા મળતા હતા? ગામમાં ઉંદરો ક્યાં ક્યાં જોવા મળતા હતા? તો ઘરમાં ઉંદર, બાગમાં, પેટીમાં અને કબાટમાં ઉંદરો વગેરે જગ્યાએ ઉંદરો જોવા મળતા હતા। ઉંદરો કેવા કેવા હતા? ઉંદરો કેવા કેવા હતા? કેવા હતા? ઉંદરો મોટા હતા, નાના, જાડા ઉંદરો, પાતળા ઉંદર, કાળા ઉંદર, ધોળા ઉંદરો હતા। ચલો, ઉંદરોને લીધે કઈ કઈ મુશ્કેલી થતી હતી? ઉંદરો હતા એના લીધે કઈ કઈ મુશ્કેલી થતી હતી? ઉંદરોને લીધે ખાવામાં, પીવામાં, બેસવામાં, ઊંઘવામાં, ચાલવામાં અને ફરવામાં મુશ્કેલી થતી હતી। ચલો, વાંસળીવાળાએ શું પહેર્યું હતું? વાંસળીવાળો હતો, આપણે વાર્તામાં છે એવો વાંસળીવાળો હતો, તો વાંસળીવાળાએ શું પહેર્યું હતું? તો વાંસળીવાળાએ લાલ ટોપી અને પીળો ડગલો પહેર્યો હતો। શું પહેર્યું હતું? લાલ ટોપી અને પીળો ડગલો પહેર્યો હતો। ઉંદરોને દૂર કરવા ગામ લોકોએ વાંસળીવાળાને શું કહ્યું?